વિડીયોની અંદર ભેંસ જોઈ રહ્યા છો. ભેંસ વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણું પ્રભુભાઈને ભેંસ વેચવાની છે. સારી સોજી ભેંસ છે. વેતરની વાત કરું તો આ ભેંસ બીજું વેતર ભેંસનું બીજું વેતર છે અને વ્યાઈ ગયેલી છે. તાજી જ વ્યાઈ ગયેલી છે. બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને અત્યારે એક ટાઈમનું દૂધ 5.5 લીટર દૂધ છે અને આખા દિવસનું આ ભેંસનું દૂધ 11 લીટર દૂધ છે. વિડીયો અંદર તમે ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. સોજી સાચવેલી ભેંસ અને સાથે પાડો પણ છે. ભૂરો પાડો તે પણ ભેંસની સાથે જ આપવાનો છે. બાકી તમે આ ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલા પ્રભુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. પ્રભુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બીજું વેતર વ્યાઈ ગયેલી છે. તાજી જ વ્યાઈ ગયેલી છે અને 5.5 લીટર એક ટાઈમનું દૂધ છે. સાથે પાડો પણ આપવાનો જ છે. હવે આ ભેંસની કિંમત 75,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર અને પરનાળા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો પ્રભુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી અને તમે ભેંસ લઈ શકશો. વિડીયો નીચે પ્રભુભાઈ નામ 9824 વાળા નંબર પર ફોન કરી આ ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.